અરવલ્લી જિલ્લામાં ખેડૂતો બાગાયતી ખેતી તરફ વળ્યા છે. જિલ્લામાં ખેડૂતોએ 20,000થી વધુ હેક્ટર જમીનમાં ટામેટા, ફ્લાવર, કોબીજ જેવા શાકભાજીની ખેતી કરી. ત્યારે છેલ્લા કેટલા દિવસથી શાકભાજીના ભાવમાં ધરખમ ઘટાડો થતાં ખેડૂતોના શાકભાજીના બિયારણમાં થયેલ ખર્ચ પણ ઉપજાવી શક્યા નથી, જેને લઈને ખેડૂતોને મફતના ભાવે શાકભાજીનું વેચાણ કરવા મજબૂર બનવું પડ્યું છે. કિલો કોબી, ફૂલેવર, ટોમેટા વેચાય છે તો રૂપિયો 2 રૂપિયો કિલોના ભાવમાં વેપારીને કમિશન બી નથી આવતું. મજૂરને મજૂરી ઉતારવાની મજૂરી નથી મળતી, એટલે આટલી એટલી મંદી છે ને માલના અંદર કે કોઈ લેવા તૈયાર નથી. એટલે વેપારીએ નથી કમાતો, ખેડૂત બી નથી કમાતો. તકલીફ તો ઘણી છે, દુકાનના લાઇટ બિલે નથી દેખાડતો. ફૂલેવર વાવ્યો છે, રીંગણ વાવ્યા છે, માર્કેટના અંદર કોઈ ગ્રાહકી નથી. 1 રૂપિયે 2 રૂપિયે કિલોથી માલ ચાલતું નથી, ગ્રાહક લેતા નથી. ગ્રાહકી ફેંક માલ ફેંકવામાં જાય છે, બહુ બગાડ થાય છે. અમે કંટાળી ગયા છે, અમારે છેવટે આત્મહત્યા કરવાનો વારો છે અમારો. અત્યારે કોઈ ભાવ નથી શાકભાજીનો, મફતના ભાવમાં બધો માલ વેચાય છે મોડાસા માર્કેટમાં. ટામેટા, ફૂલેવર 1 રૂપિયે 2 રૂપિયે કિલો ભાવ છે એનું. બહુ તકલીફ પડે છે, ઘરમાં પણ તકલીફ પડે છે, ખાવા પીવામાં ઘરવાળા હેરાન પરેશાન થઈ ગયા છે. માર્કેટમાં ભાવ નથી મળતો, અમે આટલી બધી મહેનતો કરીને શાકભાજી વાવી છે, શાકભાજીનું કોઈ ઉત્પાદન બહુ છે, પેલા ગ્રાહકી નથી. અરવલ્લી જિલ્લાની અંદર છેલ્લા 20 દિવસથી જે શાકભાજીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે મોડાસા માર્કેટયાર્ડની અંદર રોજની 1000 ટન જે શાકભાજીની આવક છે, ત્યારે આપણે અહીંયા જોઈ શકો છો કે જે મોડાસા માર્કેટયાર્ડની અંદર જે ફુલાવર, ગોબી અને ટામેટા અને જે રીંગણ સહિતના જે અહીંયા પાકો આવતા હોય છે, તે અત્યારે હાલ ભાવ ડાઉન થવાના કારણે એક બાજુ શિયાળાની સિઝન પૂર્ણ થઈ ગઈ છે, ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે સતત જે કિલો પાછળ અહીંયા 1 થી 2 રૂપિયા મળતા હોય છે, ત્યારે વેપારી ખેડૂતોને અત્યારે હાલ તકલીફ બહુ જ પડી રહી છે. ઘર ચલાવવું પણ મુશ્કેલ પડી રહ્યું છે. વેપારીઓને પોતાના જે ધંધા ઉપર જે માણસો રોક્યા હોય છે તેમનો પગાર પણ નથી કાઢી શકતા, અને વારંવાર તકલીફના કારણે ખેડૂતો અને વેપારીઓ હાલ પીસાઈ રહ્યા છે. સંકેત પટેલ, મંતવ્ય ન્યૂઝ, અરવલ્લી.